વન્સ અગેન બાળકો વેરી ગુડ મોર્નિંગ. નવા એક ટોપિક સાથે ફરી આજે આપણે શરૂઆત કરીએ છીએ. આજે જે શરૂઆત કરવાની છે એ છે આપણો ટોપિક બહુ જ ઇમ્પોર્ટન્ટ. આની અંદર સ્ટુડન્ટને સૌથી વધારે કન્ફ્યુઝન આવે. જો તમે નોટ્સ નહીં બનાવો તો ખાસ વસ્તુ આ ધ્યાન રાખજો કે આમાં કન્ફ્યુઝન આવશે જ. 3 લેક્ચર હવે બાકી છે. પહેલો આજે દેવાદારો લઈશું, લેણી ઊંડી લઈશું અને લેણું લઈશું. તો ફર્સ્ટ ઓફ ઓલ લેણું, લેણદાર ઇન ધ સેન્સ લેણું, દેવાદાર અને લેણી ઊંડી. તો સૌથી પહેલા દેવાદારથી શરૂઆત કરીએ બાળકો. તો દેવાદારો તમારા મગજમાં કેવી રીતે આને સમજવાનું છે. તમને એ ખબર છે કે આપણે કોઈ પણ વ્યવહાર બે પ્રકારના હોય. તમે કહેશો સર રોકડ વ્યવહાર અને ઉધાર વ્યવહાર. ક્લિયર છે બાળકો? રોકડ વ્યવહારમાં કેવું હોય કે ઇમિડિયેટલી તમે એક હાથથી પૈસા લો અને બીજા હાથથી શું હોય કે તમે કહેશો સર જે વસ્તુ કે સેવા હોય એની ચૂકવણી થઈ જાય. એટલો પોઈન્ટ તમારે અહીંયા ઓલવેઝ સમજવાનો છે. બીજો પોઈન્ટ તમે કહેશો સર ઉધાર વ્યવહાર. હવે સમજો ઉધાર વ્યવહારને ડિટેલમાં જઈશું, જેને કેવા શબ્દોને આપણે કોણ કહીએ તો દેવાદારો કહેવાય. જેવી રીતે સમજો મેં તમને 10,000 ના માલનું ઉધાર વેચાણ કર્યું છે. શું કર્યું છે? 10,000 ના માલનું ઉધાર વેચાણ કર્યું છે. એટલે કે અત્યારના રૂપિયા નથી મેં લીધા, પરંતુ તમને જે તમારો માલ હતો એ મેં તમને પહોંચતો કરી દીધો. એટલે કે તમે મારા ત્યાંથી આવીને ખરીદી કરી. તમે કીધું કે સર તમે મોબાઈલ વેચતા હતા, 10,000 નો મોબાઈલ, તમે એક મોબાઈલ તમે મારા ત્યાંથી લીધો. તમે કીધું સર પપ્પા આવીને કાલે પેમેન્ટ કરી જશે. પપ્પા આવીને કાલે પેમેન્ટ કરશે યા 10 દિવસની અંદર પેમેન્ટ કરી જશે. તો આ જે પોઈન્ટ થયો એટલે તમે સમજો કે તમે મારા દેવાદાર કહેવાઓ. તમે શું કહેવાઓ? દેવાદાર કહેવાઓ. જ્યાં સુધી તમે પેમેન્ટ નહીં કરો ત્યાં સુધી દેવાદાર કહેવાશે. એટલે કે જ્યારે પણ કોઈ ધંધાકીય એકમ કોઈ ગ્રાહકોને ઉધારમાં માલ વેચે છે તો એ ગ્રાહક એ ધંધાનો શું બની જશે? તો તમે કહેશો કે સર એ ધંધાનો લેણદાર બની જશે. શું બની જશે? બોલવાના ડાયલોગ સર ઊંધા બોલી જાય તો ગ્રાહક શું બની જશે? તો તમે કહેશો કે સર ગ્રાહક જે બનશે એ તમારો એ દેવાદાર બનશે. તો બસ બાળકો આ જ ડેફિનેશનને પ્રોપર રીતે સમજતા જઈએ. તો સૌથી પહેલો પોઈન્ટ આની અંદર શું આપ્યો છે? તમારા સ્ક્રીનની સામે નીચે આવી રહ્યો હશે, જોતા જાઓ. સૌથી પહેલા તો તમે કહેશો કે સર વેપારી દ્વારા પોતાના ગ્રાહકોને ઉધાર એટલે કે શાક પર માલનું વેચાણ કરવામાં આવે છે. સૌથી પહેલા શાક એટલે ઉધાર વ્યવહાર. શાક કહેવાય અને ઉધાર વ્યવહાર કહેવાય. એની વાત કરવામાં આવે છે. ગ્રાહકોને દેવાદાર તરીકે ઓળખવામાં આવે છે. જો તમે આ રીતે શાક પર ઉધાર વેચાણ કરો ત્યારે ગ્રાહકોને એ ગ્રાહકને દેવાદાર તરીકે ઓળખવામાં આવે છે. આગળ જઈએ. ગ્રાહકોને જેટલા રૂપિયાનું માલનું વેચાણ કરવામાં આવ્યું હોય તેટલી જ રકમનો ધંધાનો દેવાદાર બને છે. તમે કહેશો કે સર એક સિમ્પલ રીતે કહું, તમે 10,000 નો મોબાઈલ લીધો હોય તો તમે એટલી રકમના દેવાદાર બનશો. તમે 25,000 નો મોબાઈલ લીધો હશે તો 25,000 નો, અને તમે 9,000 નો મોબાઈલ લીધો હશે તો 9,000 ના મોબાઈલના તમે દેવાદાર બનશો. આપણે જે ઉદાહરણની વાત કરી એ તમારે ખાલી એટલું લખવાનું છે. એક સિમ્પલ રીતે ઉદાહરણ આમાં આપ્યું નથી. ઉદાહરણ હું તમને લખાવું છું એ પહેલા એક નાનકડો પોઈન્ટ લખી કાઢીએ આપણે. દેવાદાર એ ચાલુ મિલકત ગણવામાં આવે છે. દેવાદારને ચાલુ મિલકતો ગણવામાં આવે છે. બરાબર? હું જે પોઈન્ટ તમને કહું છું એ ખાસ ધ્યાનથી સમજો. હું તમને એમ કહેવા માંગુ છું, હવે આ ઉદાહરણ લખવું ખૂબ જ જરૂરી છે. જે રીતે સમજો કેમ લખીએ, જે રીતે લખીએ ઉદાહરણમાં, શાહ બ્રધરે મિસ્ટર એક્સ ને 10,000 નો માલ ઉધાર પર વેચ્યો. શું લખ્યું? ફરી એક વખત, શાહ બ્રધર્સે મિસ્ટર એક્સ ને 10,000 નો માલ ઉધાર પર વેચ્યો. તો તમે કહેશો કે એમાં આગળ લખશો શાહ બ્રધર માટે મિસ્ટર એક્સ શું કહેવાશે? દેવાદાર કહેવાશે. ક્લિયર બાળકો? આ ઉદાહરણ ખાસ લખવાનું જેથી તમારા માટે આ કોઈ પણ વાંચે કરે તમારા પેપર તો એકદમ પૂરા માર્ક મળી જાય. આ તમારી વાત થઈ, તમારી દેવાદારોની વાત થઈ. હવે થઈશું લેણી ઊંડી. તો લેણી ઊંડીની અંદર સૌથી પહેલા આગળના સ્ટેપમાં જઈશું. તો આગળના સ્ટેપમાં લેણી ઊંડી એટલે શું? બાળકો એક સમજો, આ બહુ જ અગત્યનો પોઈન્ટ છે. કેમ કે લેણી ઊંડી માટેનો મેઇન પોઈન્ટ તમારે ખાસ આ ક્લિયર થવું જરૂરી છે. કે જે રીતે સમજો આ એક દસ્તાવેજ છે. દસ્તાવેજમાં અહીંયા એક સાઇન થાય છે, અહીંયા એક સાઇન થાય છે. દસ્તાવેજમાં લખ્યું શું હશે? તો તમે કહેશો કે સર લખ્યું એવું હશે કે રૂપિયા, જેવી રીતે સમજો કે 5,000 મારે આપણે કોઈકની જોડેથી લેવાના હોય તો હું સામેવાળાની પર એક ચિઠ્ઠી લખીશ. ચિઠ્ઠીની અંદર એટલે કે દસ્તાવેજની અંદર શું લખેલું હશે કે તારીખ 31, જે રીતે સમજો કે હવે આવી રહી છે 31 જુલાઈના રોજ 20,000 તમારે ચૂકવવાના છે. મિસ્ટર એક્સ ને ચૂકવવાના છે. એટલે કહેવાનો અર્થ એ છે કે મિસ્ટર એક્સ ને ચૂકવવાના છે. તો મિસ્ટર એક્સ ની અહીંયા એક્સ ની સહી હશે, આ બાજુ આપણી સહી હશે, આપણે લખનાર છે, અને આ મિસ્ટર એક્સ છે એ તમે કહેશો કે સર આપણે એ સ્વીકારનાર છે.
જેની અંદર દસ્તાવેજ હશે જેની અંદર બે પાર્ટી હોય. બે પાર્ટી કઈ હોય તો તમે કહેશો કે સર એક પાર્ટી એ હોય કે જે લખે છે, લખે એટલે કે જે લખે છે કે તમારે 10,000 રૂપિયા ચૂકવવાના છે, અને બીજી એક પાર્ટી છે કે જે સ્વીકારે છે કે સર હું 10,000 ચૂકવવા માટે રેડી છું, કઈ તારીખ પર છે એ સ્વીકારે છે. તારીખ કઈ રહેશે? 30 જુલાઈ, 31 જુલાઈ, જે પણ હશે, જુલાઈ કે મહિનો, ઓગસ્ટ કે સપ્ટેમ્બર, જે ફિક્સ ડેટ પર હશે. તો જો આપણે જો એક વસ્તુ યાદ રાખો, આપણે લખનાર હોય, જો આ ચિઠ્ઠી આપણે લખતા હોઈએ તો આપણા માટે લેણી ઊંડી કહેવાય. બહુ જ સિમ્પલ ડાયલોગ છે. જો આપણે આ લેણી ઊંડી ઇન ધ સેન્સ આ જે દસ્તાવેજમાં આપણે લખનાર હોઈએ તો આપણે કહેવાય લેણી ઊંડી. અને જો આગળ જતા તમને એક પોઈન્ટ આવશે, સ્વીકારનાર હોય, આપણે સ્વીકારતા હોઈએ તો આપણે એના માટે શું કહેવાય? આપણા માટે તમે એમ કહેશો સર એ દેવી ઊંડી કહેવાય. આગળ આવશે, પણ આ ડાયલોગ યાદ રાખજો, આના પછીની વિડીયોમાં આવી જ જશે. એટલે પોઈન્ટ બહુ જ સિમ્પલ છે. ત્યારે ફરી એકબીજાને લિંક બેસે કે આપણે લખી હતી, સામેવાળાએ મિસ્ટર એક્સે સ્વીકાર્યું કે સાઇન કરીને સ્વીકારે. કેમ કે કોઈ પણ વસ્તુ તમારા ત્યાં ખબર છે કુરિયર પણ આવે ને, પાર્સલ કે કંઈ પણ, તો એક સહી લે. એનો મતલબ શું હોય કે તમે એક્સેપ્ટ કરો છો કે આ ગુડ્સ મેં લીધા છે, આ ટાઈમ પર લીધા છે. એટલે શું થાય કે આ કાલ ઉઠીને કંઈ પણ થાય તો એ રેકોર્ડમાં હોય કે તમારા ઘરેથી આ બહેને કે ભાઈએ તમારા ત્યાંથી આ જણે ડિલિવર લીધી હતી. તમે જ્યારે કહો કે કોઈ દિવસ મોબાઈલ ઓનલાઈન મંગાવો કે કંઈ પણ મંગાવો તો એક સાઇન કરાવશે. સાઇન કરાવે એનો મતલબ શું હોય કે એનો મતલબ એવું હોય કે આ જે વસ્તુ છે એ તમારા સુધી પહોંચી ગઈ છે. બરાબર છે બાળકો? તો આની અંદર પહેલા એક તારીખ હશે, એક સ્વીકારનાર પાર્ટી હશે, એક લખનાર પાર્ટી હશે. જેની અંદર જે લખનાર હોય એના માટે આ કહેવાશે શું બાળકો? તો તમે કહેશો કે સર લખનાર હોય એના માટે લેણી ઊંડી કહેવાય, અને જે સ્વીકારે એના માટે દેવી ઊંડી કહેવાય. આ આગળ માટે કહી દઉં છું. અને આ લેખિત દસ્તાવેજ હોય અને એની અંદર ચોખ્ખું લખેલું હોય કે નિશ્ચિત મુદત પર તમારે કેટલા પૈસા આપવાના છે. તો બાળકો શરૂઆત કરીએ. તમે કહેશો કે સર આને વ્યવસ્થિત રીતે જોઈએ તો સૌથી પહેલા જો વાંચો તો તમે કહેશો કે સર લેણી ઊંડી એક લેખિત દસ્તાવેજ છે. પહેલો ડાયલોગ તો છે એમાં હોવું જ જોઈએ, જેમાં બે પક્ષકાર હોય, એક લખનાર અને એક સ્વીકારનાર. હુંડી લખનાર અને સ્વીકારનાર, જેમાં હુંડી લખનાર ભવિષ્યની નિર્ધારિત તારીખે ચોક્કસ રકમ મેળવવાનો અધિકાર કરે છે. એટલે એમ કહે છે કે મિસ્ટર એક્સ તારે મને 10,000 રૂપિયા આપવાના છે. એ નિશ્ચિત દિવસે તારીખે વાત થાય અને નિર્ધારિત અમાઉન્ટ હોય, નિશ્ચિત તારીખ હોય, નિર્ધારિત અમાઉન્ટ હોય, અને એ પોતાનો અધિકાર કહે છે કે ભાઈ તારે મને આપવાના બાકી છે, તું આ તારીખે આપીશ. એટલે કે તેનું એ લેણું બને છે. આગળ જઈએ. હુંડી લખનાર માટે હુંડી લેણી ઊંડી ગણાય. જે લખતો હોય, લખનાર હોય, જેને લેવાના રૂપિયા હોય એના માટે લેણી ઊંડી ગણાય. આ લેખિત દસ્તાવેજમાં હુંડી સ્વીકારનાર નિર્ધારિત સમયે નિર્ધારિત રકમ હુંડી લખનારને ચૂકવશે તેની લેખિત જવાબદારી સ્વીકારે છે. જ્યાં આપણામાં કોણ સ્વીકારે છે? તો મિસ્ટર એક્સ સ્વીકારે છે કે નિર્ધારિત તારીખ એટલે કે કઈ તારીખે હું ચૂકવીશ અને કેટલા રૂપિયા ચૂકવીશ એ તારીખ પહેલેથી આપણને કહી દે છે. આગળ જઈએ. લેણી ઊંડીમાં હુંડી લખનારને પાક્યા તારીખે હુંડીમાં લખેલી રકમ હુંડી સ્વીકારનાર ચૂકવે છે. એટલે કે જે આ સ્વીકારનાર હોય એ લખનારને ચૂકવે છે નિર્ધારિત તારીખે. સામાન્ય રીતે આ બહુ અગત્યનો પોઈન્ટ, સામાન્ય રીતે લેણી ઊંડી દેવાદારોમાંથી જ ઉદ્ભવે છે. સામાન્ય રીતે લેણી ઊંડી જે છે એ દેવાદારોમાંથી ઉદ્ભવે છે. આગળ જઈએ તો સગવડી હુંડીઓ પણ વ્યવહારમાં પ્રચલિત છે. આ અંગે વધુ ચર્ચા અલગ પ્રકરણમાં કરીશું, કેમ કે આનું એક હુંડીના વ્યવહારો વાળું આખું એક ચેપ્ટર આવે છે. બહુ શાંતિથી ડિટેલમાં આપણે જોઈશું. બાળકો આ તું બીજી ડેફિનેશન આપણી લેણી ઊંડી. હવે લેણુંની અંદર બધું બાળકો કવર થઈ જાય. જે રીતે આપણને કોઈ મળવાની બાકી આવક હોય અથવા અગાઉથી ચૂકવીને કોઈ પણ ખર્ચા બેઠા હોય તો એ આપણા માટે શું કહેવાય? લેણું બની જશે. તો બાળકો શરૂઆત કરીએ. વેપારી દ્વારા ધંધાના વ્યવહારોના કારણે અન્ય વ્યક્તિ કે વ્યક્તિઓ પાસેથી કોઈ પણ ભવિષ્યમાં મેળવવાની રકમ બાકી હોય તેને લેણા તરીકે ઓળખવામાં આવે છે. ફરી એકવાર વાક્ય પર કોઈ વ્યક્તિ અથવા તો કોઈ પણ ધંધાકીય વ્યવહારો કર્યા એના કારણે તમારે કોઈ પણ ભવિષ્યમાં મળવાની બાકી રકમને લેણું કહેવામાં આવે છે. દેવાદારો અને લેણી ઊંડી હુંડીનો રકમોનો લેણામાં સમાવેશ કરવામાં આવે છે. એટલું યાદ રાખજો. નીચે જે એક હમણાં આપણે ડિસ્કસ કરીશું જેની અંદર આપણે એમાં કહીશું લેણોની અંદર લેણી ઊંડી અને દેવાદાર બંનેનો સમાવેશ થઈ જાય છે. અન્ય લેણામાં કમિશન કઈ વસ્તુ આવી શકે એનું લખે છે. મળવાની બાકી એટલે કે કમિશન મળવાનું બાકી, ભાડું મળવાનું બાકી,
વ્યાજ મળવાનું બાકી, અગાઉથી ચૂકવેલ ખર્ચા વગેરેનો સમાવેશ થાય છે. બાળકો કઈ કઈ વસ્તુ જે મળવાની બાકી હોય બધું આની અંદર સમાવેશ થાય. આ તમામ પ્રકારના લેણાં ચાલુ મિલકત ગણવામાં આવે છે. કઈ મિલકતો બાળકો? આ તમામ પ્રકારના મિલકતો જે આવે છે ચાલુ મિલકત તરીકે ગણવામાં આવે છે. લેણાં લાંબા ગાળાના પણ હોય છે, જેમાં લોન, ધિરાણ વગેરેનો સમાવેશ થાય છે. આપણે કોઈકને લોન આપેલી હોય તો એનો પોઈન્ટ આપણે સમજવાનો છે કે એની અંદર આપણે જે આપેલું હોય તો એ લેણાં તરીકે જ ઓળખાય. તો બાળકો અહીંયા ફરી એકવાર સમજાવી દઉં. આપણે પહેલા દેવાદારની વાત કરી, જેમાં તમે કહેશો કે સર એ જે વ્યક્તિ છે એ ઉધાર આપણે સમજી લો કે સમજો કે આપણે એને ઉધાર માલ વેચ્યો છે. તો ઉધાર માલ વેચ્યો છે જ્યાં સુધી એ ગ્રાહક પૈસા નહીં આપે એ ગ્રાહક ધંધાકીય એકમનો શું બની જશે? દેવાદાર બનશે. તમે કહેશો કે લેણી ઊંડીમાં સર બે જણ હોય, એ લેખિત દસ્તાવેજ છે, એક સ્વીકારનાર અને એક લખનાર. લખનાર માટે દેવી ઊંડી થાય. નિર્ધારિત સમય નિર્ધારિત તારીખે એ અમાઉન્ટ ચૂકવશે. એ ચાલુ મિલકત છે. આ બંને કેવી મિલકતો છે? દેવાદારો અને લેણી ઊંડી એ ચાલુ મિલકતો છે. અને લેણું, તો લેણું એટલે ધંધાના વ્યવહારોના કારણે, ધંધાકીય વ્યવહારોના કારણે મળવાની કોઈ પણ આવક બાકી હોય તો એને આપણે લેણું કહેવામાં આવે છે. લેણું બહુ સિમ્પલ છે, શાંતિથી સમજતા જઈએ. એક એક શબ્દો આનો બહુ સિમ્પલ રીતે આપણે ડિસ્કસ કર્યો. બાળકો આ બધું નોટ્સમાં લખેલું જોઈએ તો જ ઇમ્પોર્ટન્ટ છે, કે અધરવાઇઝ તમને આવડશે નહીં. બાળકો આ વિડીયો અહીંયા જ પૂરી કરીએ. એ પહેલાં તમને આ વિડીયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરો. લાઇકનું બટન ખાસ દબાવજો અને નોટમાં જરૂર લખજો, જે તમને બહુ હેલ્પફુલ થશે. હવે આના પછીના 3 પોઈન્ટ આપણે કવર કરવાના છે: લેણદારો, દેવી ઊંડી અને દેવ. બસ આટલા પોઈન્ટ પર ફોકસ કરીશું. તો બાળકો આ નોટમાં લખી કાઢજો. મળીશું હવે લેક્ચર નંબર 14 માં.